ઓફ મનીષમાં આજે આપણે બનાવશું કચ્છી દાબેલી. તો તેમાં પડતી સામગ્રી તમને ચાલો બતાવી દઉં. આ દાડમ છે, ટમેટો સોસ છે, દાબેલીનો મસાલો છે, તીખા દાણા, સેવ, લીલી કોથમરી, 500 ગ્રામ જેવા બટેકા લીધા છે બાફેલા આપણે. તો આ બટેકાને હવે આપણે દાબેલી માટે ચૂંદો બનાવશું. અને આ બ્રેડ આપણે જે લીધા હતા બટેકા એને આપણે ક્રશ કરી લીધા છે. હવે આ આપણે તેલ ગરમ કરવા મૂક્યું તો એમાં આપણે બટેકા એડ કરશું. ધીરે ધીરે બધા બટેકા એમાં એડ કરી દેવાના. બટેકા એડ કર્યા પછી એને સારી રીતે હલાવવાના છે. પછી બટેકાને સારી રીતે ચડી જાય એટલે આ પાઉંભાજી મસાલો એડ કરતો જવાનો. આપણે આ પાઉંભાજી મસાલો એડ કરી દીધો છે. સરસ મજાની ખુશ્બુ આવે છે. તેમાં જે આપણે ઓલો સોસ રાખ્યો તો એ સોસ આમાં એડ કરી દઈશું, ટમેટાનો સોસ. હવે એને સારી રીતે મિક્સ કરી નાખશું. તૈયાર છે આપણો કચ્છી દાબેલીનો મસાલો. જો છે ને એકદમ જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવો મસાલો આપણો બની તૈયાર. તો હવે આ થોડીક વાર મસાલો ઠંડો પડશે એટલે આના માથે આપણે દાડમના દાણા અને કોથમરી એડ કરી અને દાબેલી બનાવશું. તો ચાલો આગળ મળીએ, દાબેલી બનાવીએ ત્યાં. જો આપણે પાણી બનાવ્યું તો એ પાણી બની તૈયાર છે. તો હવે આપણે દાબેલી બનાવશું. સૌ પ્રથમ પહેલાં 2 ચમચી બ્રેડને પલાળવાની આ રીતે. પછી તીખી ચટણી, પછી આજે આપણે દાબેલીનો મસાલો બનાવી મસાલો સારી રીતે દાબેલી ભરી દેવાનો. પછી આપણે દાણા જો છે ને જોતાં જ મોટામાં પાણી આવી જાય તેવું દાડમના દાણા એડ કરશું. થોડી કોથમરી, વળી પાછો આપણે મસાલો એડ કરશું. મસાલાને સારી રીતે બધી બાજુ દબવી ને આ સેવ જો છે ને સરસ મજાની કચ્છી દાબેલી પાણી સાથે. તો આપણે એક ડીશમાં દાબેલી અને પાણી સર્વ કરશું. ચાલો જો આપણી દાબેલી બની તૈયાર છે. તો હવે આમાં આપણે જે ઓલું પાણી બનાવ્યું હતું એ પાણી એડ કરશું. આ પાણી અમારા મોરબીમાં કાનાભાઈ દાબેલીવાળા રહ્યા ને એ આ રીતનું પાણી બનાવે છે. આપણે એવું જ પાણી અને એવી જ દાબેલીનો ટેસ્ટ બનાવ્યો છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી કચ્છી દાબેલી તૈયાર છે. તો જોતા રહો ટેસ્ટ ઓફ મનીષ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ટેસ્ટ ઓફ મનીષ.